નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત સરકારની મહત્વની યોજના જે કુંવરબાઈનું મામેરું નામની યોજના છે તેના વિશેની તમને તમામ માહિતી આપશું। સાથે સાથે તેનું ફોર્મ તમે ઓફલાઈન કેવી રીતે ભરી શકો અને તેનું ફોર્મ તમે ઓનલાઈન કેવી રીતે ભરી શકો, આ યોજનાનો લાભ કોને મળે, જે કન્યા છે તેને 10,000ની સહાય સીધા તેમના બેંકના ખાતામાં મળે છે, તેની તમામ પ્રોસેસની માહિતી તમને આજના વિડીયોમાં આપશી। તો વિડીયો ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો વિડીયો શરૂ કરવું એ પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી। હવે જોઈએ તો આ યોજનાનો લાભ કોને મળે, તો અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓને તેમના લગ્ન પ્રસંગે 10,000ની સહાય મળે છે। એટલે અનુસૂચિત જાતિની કન્યા હોય, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય ને આર્થિક રીતે પછાત વર્ગની જે કન્યા છે તેમના લગ્ન માટે સરકાર 10,000ની સહાય આપે છે। હવે કુટુંબ દીઠ 2 કન્યાઓને મામેરા માટે સહાય મળે છે, એટલે દરેક કુટુંબમાં 2 કન્યાને આ સહાય મળે છે। ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક મર્યાદા ₹1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1.5 લાખની આવક મર્યાદા હેઠળ આવતા કુટુંબને લાભ મળે છે। લગ્નના 1 વર્ષ દરમિયાન આ યોજનાનો લાભ મેળવી શકાય છે। મિત્રો જો આ કેટેગરીમાં આવતા હશો તો તમને લાભ મળશે। એક તો શું કે તમારે 2 કન્યા સુધી લાભ મળે, વાર્ષિક આવક મર્યાદા ગામડાની અંદર 1,20,000, શહેરની અંદર 1.5 લાખથી નીચે હોવી જોઈએ, લગ્નના 1 વર્ષ દરમિયાન તમે આ લાભ મેળવી શકો। જે અનુસૂચિત જાતિની કન્યા છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે, આર્થિક રીતે પછાત વર્ગ છે, તેમની કન્યાને 10,000ની સહાય મળે છે। હવે કેટલો લાભ મળે આ યોજનાની અંદર, તો કન્યાના નામે ₹10,000નો ચેક આપવામાં આવે છે। 2 છોકરીઓ સુધી મામેરા સ્વરૂપે આ સહાય મળે છે। હવે લાભ ક્યાંથી મળશે, તો તમારા જિલ્લાની સમાજ કલ્યાણ કચેરીએથી અરજી કરી શકશો અને ઓનલાઈન પણ અરજી કરી શકશો। આપણે આગળ જોઈશું કે ઓનલાઈન તમે કેવી રીતે અરજી કરી શકો તેની માહિતી પણ તમને આગળ આપીશું, અથવા તો તમારી જિલ્લાની કચેરી છે ત્યાં જઈ તમે ફોર્મ ભરી આપી લાભ લઈ શકશો। કયું ફોર્મ ભરવાનું છે તેની પણ હું તમને માહિતી આપીશ। ક્યાં પુરાવા જોઈએ, તો રેશન કાર્ડ, જાતિનો દાખલો, જન્મનો દાખલો, લગ્નની કંકોત્રી, લગ્ન વિધિના ફોટા, ચૂંટણી કાર્ડની નકલ, ઉંમરના પુરાવા, લગ્નનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, આવકનો દાખલો અને આધાર કાર્ડની નકલ, આટલા ડોક્યુમેન્ટ તમારે જોઈશે। હવે આગળ જોઈશે આપણે કે તમે કઈ સાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરી શકો અને તેનું ફોર્મ છે તે તમે કેવી રીતે ફિલઅપ કરી શકો તેની પણ માહિતી આપણે આગળના વિડીયોમાં જોઈએ। મિત્રો સૌથી પહેલાં તો તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાંથી ગૂગલ ઉપર જાઓ, બ્રાઉઝરની અંદર www.google.com ઉપર જાઓ, તેની અંદર તમે SJED એટલું લખી તમારે એન્ટર આપવાનું છે, એટલે તમારી સામે આ મુજબની ઓફિશિયલ લિંક આવશે, સમાજકલ્યાણ.gujarat.gov.in તેની લિંક ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારી સામે આ મુજબની વેબસાઇટ ખુલશે। આ પ્રોસેસ તમે મોબાઈલમાંથી પણ કરી શકશો। હવે અહીંયા ઉપર જોઈ શકો છો તમે અંગ્રેજી લખેલું છે, એની નીચે ગુજરાતી ઉપર ક્લિક કરશો તો સાઈડ આખી ગુજરાતીમાં ઓપન થશે। હવે અહીં નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ઉપરથી બીજો વિભાગ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે। તેની અંદર જશો એટલે તમે અહીંયા જોઈ શકો છો 7મી યોજના કરીને છે, કુંવરબાઈનું મામેરું યોજનાનું નામ છે, અહીંયા અરજીપત્રક છે, અરજી સાથે બિડાણની યાદી છે જે આપણે જોઈ અને અત્યારે અરજી કરો એના ઉપર ક્લિક કરી તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો। અહીંયા અરજીપત્રક છે એના ઉપર ક્લિક કરશો તમે તો તમારી જે અંદર અરજીપત્રક ડાઉનલોડ થઈ જશે। અહીંથી તમે આ અરજીપત્રક ભરીને તમે કીધું એમ જિલ્લાની કચેરીએ જઈને પણ આપી શકો છો। ક્યાં ડોક્યુમેન્ટ આપણે જોયા તે 14 ડોક્યુમેન્ટની વિગત છે એ જોડવાના છે, ડોક્યુમેન્ટ નંબર લખવાના છે અને સિમ્પલ સાદું ફોર્મ છે તે ફોર્મ ફિલઅપ કરવાનું છે। આ તો તમે ઓફલાઈન અરજીની વાત થઈ। હવે ઓનલાઈન અરજી કરવી છે તો એની સામેનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો તમે તો આ મુજબ તમારી સામે લિંક ખુલશે। પહેલાં રજિસ્ટ્રેશન માટેનું યુઝર રજિસ્ટ્રેશન કરાવવું પડશે, તેના માટે આ ફોર્મ ભરવું પડશે, ત્યારબાદ તમે ઓનલાઈન અરજી કરી શકશો। મિત્રો તો આ રીતે તમે કુંવરબાઈ મામેરું યોજનાની અંદર તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો અને દીકરીના લગ્ન પેટે 10,000ની સહાય મેળવી શકો છો। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને
શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.